તેવા ધામને પામવા કાજ અવસર અમૂલ્ય આવ્યો સુખનો માળી સમાજ ભલો અતિ મન ભાવ્યો એ રસ જેહને ઉર તેણે પીવા પ્યાસ કરી દેહ બુદ્ધિ વળી દૂર એક ઉર રાખ્યા હરી વિના રાખ્યો નહીં કાય અસત્ય જાણી આપે વિચાર્યું અંતરમાય દેહ તપે નહીં તાપે તપતા જાણી ત્રિલોક ઈચ્છા ઉરથી તજી નિષ્કુળાનંદ સંશય શોક ભાવે લીધા પ્રભુને ભજે ભલી ગઈ છે જો વાત પુરુષોત્તમને પામી પ્રગટ પ્રભુ સાક્ષાત કહો કાંઈ રહી ખામી વાગે ખરી થઈ ખાટ ખોયાદીની ખોટ ટળી ગયા સરવે ઉચાટ શ્રી ઘનશ્યામ મળી મોજ અલૌકિક આજ આવ્યું સુખ અતિ અંગે કરવું ન રહ્યું કાજ મળી મહારાજ સંગે રહીશ હું તો સદાય સુખકારી શ્યામ જાણી નિષ્કુળાનંદ મન માય રહુર આનંદયાળી આણી આંખે મેં જોયા જીવન સહજાનંદ સ્વામી દોયલા દિવસનું ધન પામી દુઃખ ગયા વામી વેદના મારિયા વાર શરણ શ્રીજીનું લઈ મુજ અર્થે અવતાર આવ્યા આપે સઈ કहुआ સમાની રીત આજ આડો આંક વાળો દિવસ થઈ મારી જીત સંશય શોક ટાળો કાળની જાળનો ત્રાસ પૂરણ સુખ પામ્યો નિષ્કુળાનંદ ઉલ્લાસ ભૂલી ત્રિલોકે ન શામ્યો અસત્ય સુખનો ઉત્સાહ સુરતી સાચામાં લાગી પ્રભુ પદ જો ચાહ બીજી ભૂખ સરવે ભાગી આલોક સુખની આશ નિરાત થઈ પરીએ સરવે કાશ અન્ય અભિલાષા ગઈ સુરતી સહુની પાર અક્ષરધામે દાઈ ઈચ્છતા સુખ સંસાર તે મન દીઠું કાંઈ ન માને બીજે તેનું મન મહાસુખ મોટું જોઈ નિષ્કુળાનંદ મગન મનમાં રહ્યો
મોહી રહ્યા જેને મુનિરાજ તાજ તન સુખ કરી લીધું છે પોતાનું કાજ ફેરો નથી રાખ્યો ફરી ફસવું જે ફંદે માય એવું નથી રાખ્યું એણે કરવું રાખ્યું નહીં કાય કલહેક ભાર તેણે નજર પહોંચાડી છે ને શાબાશ સમજણ એની મતિ પહોંચી ગઈ છે હું બલહારી તેની જોડે આવે કહો કોણ વાત વિચારી જોઈ નિષ્કુળાનંદ એવું જોણ કહે ધન્ય સંત સોઈ. સોઈ સુખ મળવાને કાચ મોટા મન માય ઈચ્છે ભવ બ્રહ્મા સુરરાજ મળવા મન મારે છે રહે છે આશા એવી મન માય મને મહાસુખ લેવા આનંદ ઈચ્છા સદાય દલ માહી ઈચ્છે દેવા ઉપમા એ હની એક જોતા બીજી જડતી નથી છાની એ વારતા છે કહેવાય છે કથી કહ્યું એ ધામનું સુખ વરણ વળી નિષ્કુળાનંદ કે શ્રીમુખ દુઃખ જાય એને મળી. હોય કાચના સર્વે આકાર રવિ શશિ તારા વળી તેજ ત્યાં અંબાર રહે બહુ જળ મળી પૂરણ દિશે પ્રકાશ એક રસ તેજ એવો ધામમાં છે કેવો કેડે નથી હવે કાંઈ સમજો તો સમજો સાને નિષ્કુળાનંદ ગાય જેને આવ્યું એવું પાને. પદ 64 સુંદર સારા શોધી જોજો સહુ સારી પાઠ જેવી હોય જેની બુદ્ધિ માહિતે કરી વિચાર સવણું સાર ગ્રેજો કરવાનું તે નિરધાર ન કરવાનું દેજો માવણી કોયને દોષ રોષ અંતર આણી હૈયા માઈ ઘણી હોશ મંડો સહુ સુખ જાણી જોઈને આળસ અંગ રતિએ રખે રહે નિષ્કુળાનંદ તો રંગ
इति श्रीनिष्कुलानन्दमुनिविरचिता 64 पदी सम्पूर्णा।